હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી ચેનલ કુક વિથ નીલમમાં. આજે આપણે બનાવીશું વિસરાતી જતી વાનગી ડંગેલા. ખાવામાં એકદમ સોફ્ટ અને ટેસ્ટી, બનાવવામાં પણ એકદમ સરળ રીતે એવી આ વાનગી બને છે. તો ચાલો બનાવીશું. ઘરના તવા પર જ બનતી આ વાનગીનો વિડીયો જો તમને પસંદ આવે તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ બેલ આઇકનને ક્લિક કરજો. ડંગેલા બનાવવામાં અહીંયા 3 કપ હાંડવાનો લોટ લીધો છે, જે બજારમાં ઘંટી પર આસાનીથી મળી જાય છે. હવે તેમાં 1/4 ચમચી મેથી દાણા એડ કરીશું, જેથી આથો સારો આવે. અડધો કપ દહીં એડ કરવાનું અને મિક્સ કરી લેવાનું. તો દહીં થોડું ખાટું જ લેવાનું છે, જેથી આથો સારો આવે. હવે તેમાં પાણી એડ કરતા જવાનું અને મિક્સ કરતા જવાનું. તો થોડું પાણી એડ કરીશું અને મિક્સ કરી લઈશું. તો ડંગેલાને ઇન્સ્ટન્ટ પણ બનાવી શકાય. લોટમાં અડધો કપ દહીંના બદલે 1 કપ દહીં લેવાનું અને હસેકા ગરમ પાણી એડ કરવાનું અને અડધો કલાક જ પલાળવા દઈશું. તો એ રીતે પણ ડંગેલા બનાવી શકાય. તો તમે જોઈ શકો છો કે આ રીતનું જાડું બેટર રાખ્યું છે. તેને 7 થી 8 કલાક ઢાંકીને પલાળવા દઈશું. તો 8 કલાક જેવું થઈ ગયું છે, આપણે ચેક કરી લઈએ. તો બેટર એકદમ સરસ ફૂલી ગયું છે. તમે જોઈ શકો છો આથો પણ સારો આવી ગયો છે અને એકદમ જાળીદાર આપણું બેટર થઈ ગયું છે. હવે 3 ચમચી ઘઉંનો લોટ લીધો છે, તેમાં 2 ચમચી જેવું તેલનો મોવન એડ કરવાનું અને સારી રીતે મિક્સ કરી લેવાનું. તો આ સ્ટેપ કરવાથી ડંગેલાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. પરંતુ જો તમારી પાસે ઘઉંનો જાડો લોટ ના હોય તો સ્ટેપ સ્કીપ કરી શકાય. હવે લોટને આપણા બેટરમાં સારી રીતે મિક્સ કરી લઈશું. તો ડંગેલાને સાંજે જમવામાં કે સવારના નાસ્તામાં પણ ખાઈ શકાય છે. હવે એક નાની દૂધી લીધી છે, વજનમાં 250 ગ્રામ છે. તેને છોલીને છીણીની મદદથી છીણી લઈશું. તો તેનું આ રીતે છીણ તૈયાર કરી લેવાનું. તેને હાંડવા ડંગેલાના બેટરમાં એડ કરી લઈશું. હવે તેમાં 2 ચમચી મરચાંની પેસ્ટ એડ કરીશું, 2 ચમચી આદુ લસણની પેસ્ટ એડ કરવાની, 1 ચમચી ધાણા જીરું પાવડર એડ કરીશું, અડધી ચમચી હળદર પાવડર એડ કરવાનું, 1/4 ચમચી અજમો એડ કરીશું અને 1/4 ચમચી જેવું લાલ મરચું પાવડર એડ કર્યું છે. તો લાલ મરચું પાવડર કરવું ઓપ્શનલ છે. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી લેવાનું. 2 ચમચી ખાંડ અથવા તો ગોળ એડ કરવાનો. આપણો ટેસ્ટ બેલેન્સ થઈ જશે, ખટાશ ગળપણવાળો. ખાંડ અથવા ગોળ તમારી પાસે જે હોય તે મિક્સ કરી લેવાનું એડ કરીને. અને મિક્સ કર્યા પછી બેટરને 5 મિનિટ જેવું રહેવા દઈશું. હવે તેમાં ધાણા એડ કરી લેવાના. તો ધાણા એડ કરવાથી ડંગેલાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તો આ રીતે ડંગેલા તમે પણ જરૂરથી બનાવજો. હવે તેમાં 1/4 ચમચી ખાવાનો સોડા એડ કરીશું અને તેમાં ઉપર અડધી ચમચી લીંબુનો રસ એડ કરવાનો, જેથી ખાવાનો સોડા એક્ટિવેટ થઈ જાય અને મિક્સ કરી લેવાનું. હવે લોખંડની તવી લીધી છે. ગેસની આંચ મીડિયમ રાખવાની. તવી ગરમ થાય એટલે તેમાં 1 ચમચી તેલ એડ કરવાનું અને બેટર એડ કરી લેવાનું છે. તો બેટરને વધારે સ્પ્રેડ નથી કરવાનું. બસ આ રીતે બેટર એડ કરીને થોડું થીક જ રાખવાનું છે. બસ આ રીતે એને થોડુંક સ્પ્રેડ કરી લેવાનું અને સાઈડ પર 1 ચમચી તેલ એડ કરી લેવાનું, જેથી ડંગેલા નીચે ચોંટી ના જાય. હવે ઉપર તલ સ્પ્રિંકલ કરીને ઢાંકણ ઢાંકી દેવાનું અને 3-4 મિનિટ ધીમી આંચે થવા દઈશું. તો હવે ચેક કરી લઈએ. તો ડંગેલામાં આ રીતે ઉપર બિલકુલ પાણીનો ભાગ નથી. એકદમ કોરું પડી જાય એટલે તેને પલટાવી લેવાનું અને તેને ધીમી આંચે જ થવા દેવાનું. સાઈડ પર અને ઉપર થોડુંક 2 ચમચી જેવું તેલ એડ કરી લઈશું અને પાછું ઢાંકણ ઢાંકીને ફરી 2-3 મિનિટ થવા દઈશું. તો હવે ચેક કરી લઈએ. તો પાછળ પણ આપણું ડંગેલું સારી રીતે થઈ ગયું છે. બસ આ રીતે આપણે ક્રિસ્પી કરી લેવાનું. તો ડંગેલાના બેટરને ફ્રીઝમાં પણ રાખી શકાય છે. જ્યારે નાની ભૂખ લાગે અથવા તો નાસ્તાના ટાઈમે ચા સાથે પણ બનાવી શકાય છે. ડંગેલા ઠંડા થયા પછી પણ એકદમ ટેસ્ટી લાગે છે.
તો ટ્રેડિશનલ રીતે ડંગેલાને આ રીતે વઘાર્યા વગર જ બનાવવામાં આવે છે. તો તમે જોઈ શકો છો કે સરસ થઈ ગયું છે. તેને પ્લેટમાં કાઢી લઈશું. હવે બીજી રીતે વઘારીને આ રીતે આપણે તવીમાં તેલ એડ કરી લેવાનું છે. તેમાં અડધી ચમચી જેવી રાઈ એડ કરી લઈશું. રાઈ તતડે એટલે તેમાં મીઠા લીમડાના પાન એડ કરી લેવાના. એકદમ થોડીક હિંગ એડ કરીશું અને અડધી ચમચી તલ એડ કરી લેવાના. તલ ફૂટે એટલે તેમાં આપણું ડંગેલાનું બેટર એડ કરી લેવાનું. બેટર થીક જ રાખવાનું છે. બસ આ રીતે થીક પાવડર જ બનાવવાનો એનો. તો એમાં ઉપરથી તલ સ્પ્રિંકલ કરીને બસ આ રીતે અને તેનું ઢાંકણ ઢાંકી દેવાનું અને તેને પણ આપણે 3-4 મિનિટ એકદમ ધીમી આંચે થવા દઈશું. તો આ રીતે તમે જોઈ શકો છો કે ઉપર એકદમ કોરું પડી ગયું છે, પાણીનો ભાગ નથી, તો ડંગેલાને પલટાવી લેવાનો. બસ આ રીતે તમે જોઈ શકો છો કે એકદમ સરસ થઈ ગયું છે. તો બીજી બાજુમાં પણ એ રીતે આપણે કરી લઈશું. તેલ એડ કરી લેવાનું અને પાછું ઢાંકણ ઢાંકીને ફરી 2-3 મિનિટ થવા દઈશું. બસ આ રીતે નીચે તેલ મૂકીને ઉપર ઢાંકણ ઢાંકી દેવાનું, જેથી નીચેથી પણ ક્રિસ્પી થઈ જાય. તો હવે પાછું ચેક કરી લઈએ. 3-4 મિનિટ થઈ ગઈ છે. તો બસ આ રીતે તમે જોઈ શકો છો કે સરસ આપણું ડંગેલું તૈયાર થઈ ગયું છે. તો ડંગેલાને હંમેશા ધીમી આંચ પર જ ચડાવવાનું છે, તો અંદરથી સારી રીતે ચડી જાય. બસ તો હવે સર્વ કરી લઈએ ડંગેલાને. તો તમે જોઈ શકો છો કે આપણો અહીંયા એકદમ સરસ ડંગેલા બનીને રેડી થઈ ગયા છે. તેને ટોમેટો કેચઅપ અથવા તો ચા સાથે એને સર્વ કરી શકાય છે. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસિપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.